હા ઈ માણા એટલું બોલ્યો તો કે ગોવિંદ બાબા જો કદાચ તમારું ધર્મ સાંભળે ને તો ભલે નકર મારો માળો ફેરાઈ જાય છે હો મારું ઘર ફેરાઈ જાય છે તઈ મારી હજી આપવાની દેવી બોલી હતી કે હે બાપ બાપ તઈ આજ ઘાટીલાલા જુગ જાળવાની કારી નાગણી કહેવાય હો તઈ બોલી રેવા દે તું મને ટપોરો મારમાં તું એમ કે મારું ઘર ભેરાઈ જાય જો હાચા મનથી અહીંયા આવ્યો છો ને અને મારી હજીડાની દેવીનું નામ લઈને મારો ગોવિંદિયો માથે હાથ મૂકે અને તારી ડોક્ટરની ફાઇલું બધું ન કરાવું ને તો તું ઘાટી લેલા ઝાડવે આવેલી હે હકદડી ખોડિયાર નો હોય હો ખોડિયાર નો હોય હો તઈ મારી ખોડિયાર મારી સખત બોલે હો બા મરિયા હોળાલી મરો ભિખારી